હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી ટેસ્ટમાં ચણાના લોટવાળા ભરેલા મરચાની રેસીપી। આ મરચા સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ચટપટા લાગે છે। જમવાની સાથે આ ચણાના લોટવાળા ભરેલા મરચા હોય તો રોજ કરતાં વધારે જમવાનું ચાલશે। તો ચાલો કાઠિયાવાડી ટેસ્ટમાં ભરેલા મરચા બનાવવાનું શરૂ કરીએ। કાઠિયાવાડી ભરેલા મરચા બનાવવા માટે મેં અહીંયા 7 નંગ મરચા લીધા છે। મરચાને મેં ધોઈ લીધા છે। હવે મરચાને સમારી લઈશું। તો આ રીતના મરચાની અંદર મસાલો ભરી શકાય એ રીતના મરચા લેવાના છે અહીંયા। તો આ રીતે વચ્ચેથી કાપો પાડી લઈશું આ રીતે। અને આ મરચા છે વધારે તીખા નથી એટલે અંદરથી આપણે રગ નથી કાઢતા, પણ જો તમારે કાઢવી હોય તો તમે કાઢી શકો। તો આવી રીતે મરચાની અંદર કાપા પાડી લઈશું। મરચામાં કાપા પાડી લીધા છે। હવે મસાલો બનાવવા માટે મેં અહીંયા 2 મોટી ચમચી શેકેલા શિંગદાણા લીધા છે ફોતરા કાઢીને, 1 ચમચી તલ લીધા છે અને 4 મોટી ચમચી મિક્સ ચવાણું લીધું છે। હવે આ બધું ભૂકો કરી લઈશું। ભૂકો કરી લીધો છે। હવે મેં અહીંયા એક નાની વાટકી બેસન લીધો છે, એને શેકી લઈશું। લોટને શેકવા માટે એક પેનની અંદર લોટ એડ કરીશું। ગેસની ફ્લેમ લો રાખીશું અને લોટને આ રીતે શેકી લઈશું। આપણે લોટને શેકતી વખતે આની અંદર કાંઈ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો, આપણે આ રીતે કોરો લોટ જ શેકવાનો છે। લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે લોટને શેકી લઈશું। 7-1 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, સ્મેલ પણ આવે છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક વાસણમાં લોટને કાઢી લઈશું। લોટને કાઢી લઈશું। લોટ થોડો ઠંડો પડે એટલે મસાલા એડ કરીશું। તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચીથી ઓછી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ખાંડ। હવે તલ, શિંગદાણા અને ચવાણાનો જે ભૂકો કરેલો છે એ એડ કરીશું। ઝીણા કાપેલા ધાણા, અડધા લીંબુનો રસ, બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું। હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું। આ રીતે હાથેથી જ મિક્સ કરીશું। મસાલો મિક્સ થઈ ગયો છે, એકદમ સરસ આ રીતનો મસાલો તૈયાર થઈ ગયો છે। હવે મરચાંની અંદર ભરી લઈશું। તો આપણે આ રીતે મરચાંને કાપા પાડેલા છે તો એની અંદર ભરી લઈશું। આ રીતે મસાલાને પ્રેસ કરતા જઈશું એટલે નીકળે નહીં। મસાલો ભરીને આ રીતે પેક કરી દઈશું। મરચાંની અંદર મસાલો ભરી લીધો છે અને આટલો મસાલો વધ્યો છે તો આપણે મરચાંને શેકી અને પછી આ મસાલો એડ કરીશું એમાં। હવે મરચાંને શેકવા માટે એક પેનની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરીશું। અહીંયા મરચાં શેકાય એ પ્રમાણે તેલ લેવાનું છે। હવે એના પર ભરેલા મરચાં રાખીશું અને ગેસની ફ્લેમ લો રાખી અને મરચાંને ચડવા દઈશું। વચ્ચે વચ્ચે ફેરવતા જઈશું।
મરચાંને આ રીતે ફેરવતા જઈશું વચ્ચે વચ્ચે, એટલે બધી બાજુથી બરાબર શેકાય. પાંચ 7 મિનિટ જેવું થઈ ગયું છે. હવે 1 ચમચી જેટલું તેલ એડ કરીને વધેલો મસાલો એડ કરીશું. મરચાં શેકાઈ ગયા છે. હવે મસાલો એડ કરીને મિક્સ કરી લઈશું. મરચાં શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણા ભરેલા કાઠિયાવાડી મરચાં બનીને તૈયાર છે.